नमस्कार, आप જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતીને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. મહત્વપૂર્ણ સમાચાર. હવે રાજ્યમાં ગુલાબી ઠંડીની શરૂઆત થશે. આગામી દિવસોમાં થશે ગુલાબી ઠંડીનો અહેસાસ. હાલ બપોરે ગરમી અને રાત્રે ઠંડકનો અનુભવ થશે. આગામી 2 દિવસમાં તાપમાન ઘટશે. તો તાપમાનમાં 2 ડિગ્રી જેટલો ઘટાડો થશે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. ट्रांजिशन महीनों होवाथी तापमान यथावत रहेशे. दिवसे 36 डिग्री जारे रात्रे 21 डिग्री नी आसपास तापमान रहेशे. तो हाल राज्य में बेवड़ी ऋतुना चमकारा वच्चे रोगचाळो पण बेकाबू थयो छे. अमदावाद राजकोट सहित राज्यनी होस्पिटलों में दर्दीओनी लाइन लागी छे अने घरे घरे बीमारीना खाटला होय तेवी स्थितिनुं निर्माण थयु छे. अमदावाद में टाइफोइड डेंग्यू अने झाड़ा उल्टीना केसो वध्या छे. तो अमदावाद में सादा मलेरियाना 47 केस सामे आव्या छे. झेरी मलेरियाना 9 केस, डेंग्यूना 279 केस, चिकनगुनियाना 7 केस, झाड़ा उल्टीना 233 केस, जारे कमड़ाना 101 केस सामे आव्या छे. टाइफोइडना 274 अने कॉलेराना 7 जेटला केस नोंधाया छे. राजकोटनी वात करीए तो एकला राजकोटमां गत एक सप्ताहमां कोर्पोरेशनना आरोग्य केन्द्रमां 1000थी पण वधु केस नोंधाया छे, जेमां सौथी वधु शरदी उधरसना 805 केस नोंधाया छे. झाड़ा उल्टीना 209 केस तथा सामान्य तावना 67 केस उपरांत चिकनगुनियानो पण एक केस नोंधायो छे. મહત્વનું છે કે બેવડી ઋતુના કારણે તબિયત બગડી શકે છે. બીજી તરફ ઠંડીનો ચમકારો પણ વધશે તો રાજ્યમાં રોગચાળો પણ વધશે. अगले 5-7 दिन में गुजरात स्टेट में बारिश होने का कोई संभावना नहीं है और टेम्परेचर मोस्टली नो लार्ज चेंज में रहेगा. अगले 2 दिन में 1-8 डिग्री टेम्परेचर ड्रॉप हो सकता है. अभी फिलहाल मोस्टली विंड्स आर नॉर्दर्ली है और जनरली जो मिनिमम टेम्परेचर नाइट टेम्परेचर है 1-8 डिग्री फॉल हो सकता है. वो भी नो लार्ज चेंज में ही जाता है. ज़्यादा चेंजेस होने का कोई संभावना नहीं है और मैक्सिमम टेम्परेचर जैसे अभी चल रहा है 38-37 डिग्री सेल्सियस, ऐसे ही 36-37 डिग्री सेल्सियस अहमदाबाद में रहने का संभावना है. दूसरा इंटीरियर जैसे राजकोट सुरेंद्रनगर में 38 डिग्री सेल्सियस हो सकता है मैक्सिमम. તોરવલીમાં રાત્રે તથ્યવાળી એકનું મોત, 3 લોકો ગંભીર રીતે જાગ્રસ્ત થયા છે. ભીલોડાના ગંભીરપુરા પાસે રાત્રે આ સમગ્ર બનાવ બન્યો છે. બેફામ કાર ચાલકે 4 લોકો પર કાર ચડાવી દીધી હતી. તો બે બાઇક પર બેઠેલા 4 લોકો પર કાર ચડાવી એક વ્યક્તિનું મોત નિપજ્યું છે. 3 લોકો ગંભીર રીતે ઘાયલ છે. ઘાયલોને ભીલોડાની કોટેજ હોસ્પિટલ ખસેડાયા છે. ભીલોડા પોલીસે અકસ્માત અંગે કાર્યવાહી શરૂ કરી છે. तो पाटणना राधनपुर में पण अकस्मात सर्जायो छे. एकनुं मौत निपज्युं छे ज्यारे एक व्यक्ति घायल थयो छे. राधनपुर मेहसाणा हाईवे पर अकस्मात थयो हतो. ट्रेक्टर अने बाइक वच्चे अकस्मात. घायलने पाटणनी धारपुर होस्पिटल खसेडवामां आव्या. तो अकस्मातने पगले राधनपुर पोलीसे कार्यवाही हाथ धरी छे. महत्वनुं छे कि अकस्मातमां एक व्यक्तिनुं मौत निपज्युं छे. एक व्यक्ति घायल छे जेने सारवार माटे होस्पिटल खसेडवामां आव्या छे. अगर बात करें वापी नी तो वापी हाईवे पर अकस्मात में एक व्यक्ति नू मौत निपज्यू छे. हाईवे नी साइड एंगल कार में घुसी गई. कार चालक नू घटना स्थले ज मौत निपज्यू छे. तो वापी नजीक नेशनल हाईवे पर नो समग्र बनाव. केशव वर्मा नामना व्यक्ति नू मौत थयू छे. પોરબંદરમાં ગરબીના ઇનામ મુદ્દે યુવકની હત્યા કરી દેવામાં આવી. ગરબીમાં દીકરીને ઇનામ ઓછું મળતા બબાલ થઈ હતી. દીકરીના ઇનામ મુદ્દે યુવક અને આયોજકો વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ મારામારી થઈ હતી. તો ગરબી બાદ દીકરી તેના પિતા સાથે ઘરે આવી ગઈ હતી. જોકે બાદમાં કેટલાક લોકો ઘરે આવ્યા અને પિતાને ઉઠાવીને લઈ ગયા અને માર મારીને હત્યા કરાઈ. ગરબા આયોજકો સહિત 6 સામે ફરિયાદ દાખલ થઈ છે. ગરબીમાં થયેલ મારામારીમાં યુવકનું મોત નિપજ્યું છે. છોકરીને ઇનામ ઓછું મળતા આયોજકો સાથે બબાલ થઈ હતી. તો રોકડીયા હનુમાન મંદિર નજીક મારામારી થઈ હતી. ગરબામાં ઇનામને લઈને આયોજકો સાથે માથાકૂટ થઈ હતી. 6 આરોપીઓ વિરુદ્ધ નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ધોકા અને બેટ અને જે કંઈ પણ પાટિયા મળ્યા છે એના વડે મારામારી કરેલ છે અને
એનું મૃત્યુ નિપજાવેલ છે. આ બાબત ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં 302 ગેરકાયદેસર મંડળી કિડનેપિંગનો ગુનો દાખલ કરેલો છે. ચાર આરોપીઓ આ બાબતે અટક થયેલા છે, બાકીનાને અમે પૂછપરછ માટે લાવેલ છે. ડિગ્રી વિનાનો ડોક્ટર ઝડપાયો છે. સુરેન્દ્રનગરના ચૂડામાં બોગસ ડોક્ટર ઝડપાયો છે. એક વર્ષથી કરતો હતો લોકોની સારવાર. પોલીસે તમામ દવાઓ કબજે કરી. અનેક બોગસ ડોક્ટરો આરોગ્ય સાથે ચેડા કરતા હોવાની ફરિયાદ સામે આવી છે. તો બીજી તરફ સુરતની સ્વીમેર હોસ્પિટલમાં ડોક્ટરની ગંભીર બેદરકારીનો આક્ષેપ સામે આવ્યો છે. તાજો જન્મેલ બાળક નીચે પટકાઈ ગયું. ડોક્ટરના હાથમાંથી નીચે પટકાયો હોવાનો પરિવારજનોનો આક્ષેપ. માતા બાળકીનું મોઢું જુએ તે પહેલા જ બાળકી જાગ્રસ્ત થઈ ગઈ. બાળકીને તાત્કાલિક સારવાર માટે આઈસીયુમાં રાખવામાં આવી છે. સુપ્રિન્ટેન્ડન્ટે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો ડોક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. બાળકીને હાલ આઈસીયુમાં રાખવામાં આવ્યું છે. આણંદમાં દૂધ ચોરો બન્યા છે બેફામ. રોડ પર દૂધના કેરેટમાંથી દૂધની ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે. આણંદના ઉમરેઠના દૂધના વેપારીઓ સાવધાન રહેજો. વહેલી સવારે આવતું દૂધ અને તમારી પાસે રહેલા નાણાં સાચવજો, નહીં તો થઈ જશે મોટું નુકસાન. કેમ કે ઉમરેઠમાં દૂધની ચોરી કરતી ગેંગ કેમેરામાં કેદ થઈ ગઈ છે. આણંદના ઉમરેઠમાં બસ સ્ટેન્ડ પાસે અજાણ્યા વ્યક્તિઓ દૂધ ચોરી કરી રહ્યા છે. દુકાન પાસે ખાલી દૂધના કેરેટ પડ્યા અને વેપારી કેરેટ ઉઠાવવા ગયો, એટલી જ વારમાં ચીલ ઝડપે રોકડ લઈને ફરાર થયો. દૂધ સેન્ટર પરથી 65,000 લઈ જતો ગઠિયો કેમેરામાં કેદ થયો. ગઠિયાએ વેપારીને તમારા કેરેટ પડ્યા હોવાનું કહી પૈસા લૂંટ્યા. બીજી તરફ એક શખ્સ દૂધના કેરેટને ધક્કો મારી નુકસાન કરતો નજરે પડ્યો. પોલીસે સમગ્ર મામલે જાણ થતા સીસીટીવીના આધારે આરોપીની તપાસ હાથ ધરી છે. તો ભરૂચને રખડતા શ્વાને બાનમાં લીધો છે એક બાળક પર કર્યો હુમલો. ભરૂચના જંબુસરમાં તમારા બાળકોને સાચવીને રાખજો. રોડ પર બહાર નીકળે તો શ્વાનથી બચાવજો. ભરૂચમાં રખડતા શ્વાને એવો આતંક મચાવ્યો છે કે લોકો ઘરની બહાર નીકળતા ડરી રહ્યા છે. ઘરની બહાર નીકળવું હવે ખતરાથી ખાલી નથી. ભરૂચના જ જંબુસરમાં શ્વાનનો આતંક વધી રહ્યો છે. ત્યારે જંબુસરમાં 7 વર્ષના બાળક પર હુમલો કર્યો. શ્વાનના હુમલામાં બાળકને પીટના ભાગે ઈજા પહોંચી. બાળકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બાળકનો જીવ બચી જતા પરિવારે રાહતનો શ્વાસ લીધો. પણ રખડતા આતંકને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ છે. શ્વાનના સતત વધતા ત્રાસથી સવાલ ઉઠી રહ્યા છે કે કેમ તંત્ર શ્વાનને પકડતું નથી. શ્વાનના આતંકથી લોકોને ક્યારે મુક્તિ મળશે? તંત્ર કામગીરી કરે છે કે માત્ર વાતો થઈ રહી છે? 100 કરોડનું ફુલેકુ ફેરવી સુરતનું શાહ દંપતી અમેરિકા ભાગી ગયું. લેણદારોને રડવાનો વારો આવ્યો. બેંકને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડીને દેશ છોડીને વિદેશ ભાગી છૂટેલા વિજય માલ્યા જેવા બીજો એક વિજય સુરતમાં સામે આવ્યો છે. સુરતમાં એક દંપતી બેંક ઓફ બરોડાને 100 કરોડનો ચૂનો ચોપડી અમેરિકા પલાયન થયા. હાઈટેક સ્વીટ વોટરના ડિરેક્ટર વિજય શાહ, તેની પત્ની અને સતીશ અગ્રવાલે બેંક ઓફ બરોડામાંથી 100 કરોડની લોન લીધી હતી. તેમજ અન્ય બિઝનેસમેન પાસેથી પણ કેટલાક રૂપિયા પચાવી પાડીને અમેરિકા ભાગી ગયા છે. અને ભાગી જતા પહેલા કંપનીના કર્મચારીઓને ડિરેક્ટર બનાવીને સતીશ અગ્રવાલને ડિરેક્ટરના પદ પરથી હટાવી દેવામાં આવ્યા હતા, જેથી તેના ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થાય. આમ ભેજા બાદ વિજય શાહ પર મલ્ટીપલ FIR નોંધાઈ છે અને સમગ્ર મામલે ગાંધીનગર CBI તપાસ શરૂ કરી છે. સુરતમાં નોકરી વાંચવોને ટાર્ગેટ કરી ગેરકાયદેસર ધમધમતા કોલ સેન્ટરનો પર્દાફાશ થયો છે. 6 મહિલા સહિત 11 લોકો ઝડપાયા છે. સુરતના ચોક બજાર પોલીસ મથકની હદમાં ચાલતા ગેરકાયદે કોલ સેન્ટર ઉપર પોલીસે છાપો મારી 6 મહિલા સહિત 11 આરોપીઓની ધરપકડ કરી છે. ગેરકાયદે ચાલતા કોલ સેન્ટર પરથી પોલીસે 22 મોબાઈલ, 3 લેપટોપ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ કોલ સેન્ટરમાં ઓપરેટર તરીકે નોકરી કરે છે, જેમાં નોકરી વાંચકોને કોલ કરી ડેટા એન્ટ્રીના નામે અલગ અલગ સ્કીમો આપી ઘરે બેઠા મહિને 5,000 થી 8,000 રૂપિયા કમાવવાની લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવતી હતી. 99% થી નીચેની એક્યુરેસી આવે તો તેવા સંજોગોમાં 6,500 રૂપિયા પેનલ્ટી ફટકારી વકીલ મારફતે નોટિસ મોકલવામાં આવતી હતી, જે ગેરકાયદે કોલ સેન્ટરમાં એક મહિલા વકીલની પણ સંડોવણીની આશંકાએ વધુ તપાસ ચોક બજાર પોલીસે હાથ ધરી છે. કોઝવે રોડ પર આવેલ કંથારિયા હનુમાન મંદિર નજીક સિલ્વર સ્ટોન કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર કોલ સેન્ટર ચાલતું હતું.
સુરતમાં ક્રિકેટ બોક્સ બન્યું મોતનું બોક્સ, બે લોકોના થયા મોત. સુરતમાં ક્રિકેટ બોક્સ બન્યા મોતના બોક્સ. સુરતના અલથાણમાં ક્રિકેટ બોક્સ બનાવતી વખતે સર્જાયેલી દુર્ઘટનામાં બે લોકોના મોત થયા છે. સુરતમાં ક્રિકેટ બોક્સ બનાવતી વખતે ગઈકાલે એક મોત બાદ અકસ્માતની ઘટનામાં વધુ એક યુવકનું મોત થયું. ક્રિકેટ બોક્સ બનાવતી વખતે ઉપરથી લોખંડનો પાઇપ પડતા બે લોકોના મોત થયા. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલ યુવકનું મોત થયું. મંગળવારે એક યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ઇજાગ્રસ્ત થયેલા પૈકીના વધુ એકનું મોત થયું. પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી. તો પાલનપુરમાં ભ્રષ્ટાચારના બ્રિજને લઈને શરૂ થઈ ગઈ છે રાજનીતિ. કોંગ્રેસ આવ્યું છે મેદાને, તો કેબિનેટ બેઠકમાં પણ થઈ ચર્ચા. ક્વોલિટી ટેન્ડર પર ભાર આપવાની વાત થઈ. પાલનપુરમાં બ્રિજ દડામ થયા મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પાલનપુર બ્રિજ દુર્ઘટનામાં મોટી કાર્યવાહી થઈ છે. 11 લોકો સામે માનવ વધનો ગુનો નોંધાયો છે. જીપીસી કન્સ્ટ્રક્શનના 7 ડિરેક્ટર અને એન્જિનિયર સામે ફરિયાદ નોંધાઈ છે. ઊંડાણપૂર્વક તપાસના આદેશ આપવામાં આવ્યા છે. અધિકારીઓને આ મામલે સૂચના આપતા કહ્યું છે કે ગુણવત્તાની બાબતમાં કોઈ બાંધછોડ ચલાવી લેવાશે નહીં. આ સાથે જરૂર પડે તો વધુ નાણાંનો ખર્ચ કરવા સૂચના આપી છે. બીજી તરફ વિધાનસભામાં વિપક્ષના નેતા અમિત ચાવડાએ પાલનપુર બ્રિજ દુર્ઘટનાને લઈને સરકાર પર આકરા પ્રહાર કર્યા. સાથે જ કમલમ સુધી કમિશન પહોંચતું હોવાનો આક્ષેપ કર્યો. કહ્યું, પાલનપુરમાં બ્રિજ બનાવનાર કંપનીને બ્લેકલિસ્ટ કર્યા છતાં શા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો? સાથે જ દુર્ઘટનાની તપાસ કરી મૃતકોના પરિવારજનોને સહાય આપવાની માંગ કરી. તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ એક્શનમાં આવ્યું છે. પીએમ મોદી મહેસાણાને આપશે મોટી ભેટ. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. ગુજરાતની 26 માંથી 26 બેઠક જીતવા માટે ભાજપે અત્યારથી તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે મિશન ગુજરાતને લઈને પીએમ મોદી ફરી વતનમાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 30 ઓક્ટોબરે વતન આવશે. પ્રધાનમંત્રી ખેરાલુના ડભોડા ખાતે જંગી સભા સંબોધશે. સાથે જ પીએમ ધરોઈ વિકાસના વિવિધ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે. મહેસાણા જિલ્લાના વિવિધ વિકાસ કાર્યનું પણ કરશે ખાતમુહૂર્ત. 4,778 કરોડના વિકાસ કામોની આપશે ભેટ. મોદીના પ્રવાસ પહેલા પ્રધાનમંત્રીના કાર્યક્રમને લઈ જિલ્લા ભાજપ સંગઠનની બેઠક યોજાય, જેમાં જિલ્લામાંથી ચૂંટાયેલા સદસ્યો સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સુરતમાં એસટી બસના થંભી ગયા પૈંડા, કર્મચારીઓએ વિવિધ મુદ્દે કર્યો વિરોધ. સુરતમાં એસટી બસ સ્ટેશન ખાતે એસટીના કર્મચારીઓએ આજે વિરોધ નોંધાવ્યો. પોતાની પડતર માંગણીઓને લઈને સરકાર સમક્ષ કર્મચારીઓએ બાયો ચડાવી. કર્મચારીઓનું કહેવું છે કે કેન્દ્ર સરકાર દ્વારા 46% મોંઘવારી ભથ્થું જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ અમને 38% જ આપવામાં આવી રહ્યું છે, જે વધારવામાં આવે. આ સાથે એસટીના કર્મચારીઓને હાલ 18,500 પગાર આપવામાં આવે છે, જે ફિક્સ પગારના કામદારોને જેમ ગણી 21,000 રૂપિયા આપવામાં આવે. આ ઉપરાંત આખા ગુજરાતમાં 40,000 કર્મચારીઓ છે, જેઓને મોંઘવારી ભથ્થું અને વર્ગ 4ના કર્મચારીઓને આગલા વર્ષનું બોનસ જે આપવામાં આવ્યું નથી તે અને આ વર્ષનું બોનસ એક સાથે આપવામાં આવે. જો આગામી 2 નવેમ્બર સુધીમાં સરકાર એસટી કર્મચારીઓના હિતમાં નિર્ણય નહીં લે તો 3 નવેમ્બરથી સુરતના 2400 કર્મચારીઓ સહિત 40,000 કર્મચારીઓ એક સાથે માસ સીએલ પર ઉતરી જશે અને ઉગ્ર આંદોલન કરશે. તો પાટણમાં ખુલ્લી ગટરો આફતરૂપ સાબિત થઈ શકે છે. વારાહી ગામમાં ખુલ્લી ગટરોના કારણે લોકોને અકસ્માતનો ભય છે. એનએચએઆઈએ બનાવેલી ભૂગર્ભ ગટર બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. ગટર પર ઢાંકણ ન હોવાથી અકસ્માત સર્જાઈ શકે છે. ઉપરાંત વારંવાર ગટરો ઉભરાવાની સમસ્યા પણ થાય છે. જોકે આ બેદરકારી પર ધ્યાન ન આપે તો હાઈવે ઓથોરિટીના કારણે જીવ ગુમાવવાનો વારો પણ આવી શકે છે, જેના લીધે લોકોએ વહેલી તકે ગટરના ઢાંકણા નાખવાની માંગ કરી છે. તો જૂનાગઢના દામોદર ગુંડની બાજુમાં દિવાલો ક્ષતિગ્રસ્ત થઈ છે, જેનું સમારકામ કરવાની માંગ ઉઠી છે. જૂનાગઢમાં ચાલુ સાલે અતિભારે વરસાદ થતા ગિરનાર પર્વત પર વાદળ ફાટતા ભવનાથ વિસ્તારમાં જળપ્રલય જેવી સ્થિતિ સર્જાઈ અને દામોદર કુંડ ખાતે આવેલ પુલની બંને સાઈડની દિવાલો પૂર પ્રકોપના કારણે પડી ગઈ. ત્યાં આવેલ ચેકડેમ પણ સાઈડમાંથી તૂટી જતા હાલ પાણીનો પ્રવાહ સતત વહી રહ્યો છે. ત્યારે પુલની દિવાલ તાત્કાલિક બને તેવી માંગ તીર્થગીર દ્વારા કરવામાં આવી અને જો કોઈ દુર્ઘટના બનશે તો સંપૂર્ણ જવાબદારી મહાનગરપાલિકાની રહેશે તેવો આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. દિવાળી બાદ ગિરનારની લીલી પરિક્રમા શરૂ થાય તે પહેલા સમારકામ કરવા માંગ કરી છે. બીજી તરફ મનપાએ દિવાલ બનાવવાની કામગીરી
ચાલુ હોવાનો દાવો કર્યો. લીલી પરિક્રમા પહેલા પુલની દિવાલ બની જશે તેવી હૈયા ધારણા આપી છે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. વૈષ્ણવ બાકી સહિતના વિવિધ મુદ્દે કર્મચારીએ વિરોધ નોંધાવ્યો. અંબાજીના બિસ્મા રસ્તાઓના સમારકામની લોકમાંગ ઉઠતા તંત્ર જાગ્યું. ઈડર હિંમતનગર સ્ટેટ હાઈવેના બિસ્મા રસ્તાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું. વાહન ચાલકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી સ્ટેટ આરએમબી વિભાગે કામગીરી શરૂ કરી. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના ક્લાઉડ પર મધ્યપ્રદેશની એક યુનિવર્સિટીના ડેટા મુકાવાની ઘટના સામે આવી. સમગ્ર ઘટના અંગે જાણ થતાં જીટીયુએ મધ્યપ્રદેશની યુનિવર્સિટીને પત્ર લખી ખુલાસો માંગ્યો. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના ચેરમેન તરીકે ફરજ બજાવતા નિવૃત્ત સનદી અધિકારી કે જે શાહે અચાનક રાજીનામું આપતા તર્ક વિતર્ક સર્જાયા. પાંચમું એક્સટેન્શન પૂર્ણ થયા પહેલા જ ધરી દીધું રાજીનામું. રાજકોટની ધોરાજી તાલુકા પંચાયતમાં કારોબારી ચેરમેન તરીકે આશાબેન મેરની નિમણૂક કરાઈ, જ્યારે ન્યાય સમિતિના ચેરમેન તરીકે નિમણૂક તરીકે રાણાભાઈ રાણાવાવની પસંદગી કરાઈ. બનાસકાંઠામાં દિયોદરના પાલડી મીઠી ગામના સરપંચને કરાયા ફરજ મોકૂફ. મારામારીના કેસમાં સરપંચ રમેશ મોદી જેલમાં હોવાથી ડીડીઓએ સરપંચને કર્યા ફરજ મોકૂફ. સરપંચનો ચાર્જ સોંપાયો ઉપસરપંચને. રાજકોટના જંગલેશ્વર નજીક નીલકંઠ સિનેમા પાસે ઇઝરાયલ બોયકોટ લખાયેલા પોસ્ટર લગાવ્યા. ચાર જેટલા વિધર્મી યુવકોએ પોસ્ટર લગાવ્યા. ભક્તિનગર પોલીસ અને એસઓજીએ તત્કાલિક સ્થળ પર પહોંચી કાર્યવાહી કરી. ચાર યુવકોને અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી. રાજકોટના જેતપુરમાં અંડરગ્રાઉન્ડ 66 કેવી વીજ લાઇનનો વિરોધ. નવાગઢમાંથી જેટકોએ અંડરગ્રાઉન્ડ વીજ લાઇન પસાર કરી હોવાથી સ્થાનિકોએ નગરપાલિકામાં પાઠવ્યું આવેદનપત્ર. વિરોધ બાદ પણ કોઈ કામગીરી કરવામાં ન આવે તો ઉચ્ચારી આંદોલનની ચમકી. અરવલ્લીના શામળાજીની અસાલ જીઆઈડીસીમાં લાગેલી ભીષણ આગમાં કરોડો રૂપિયા ખાક થઈ ગયા. ઇકો વેસ્ટ નામની કેમિકલ ફેક્ટરીમાં અચાનક જ આગ લાગતા અફરાતફરી મચી ગઈ. દોડધામ મચી. અડધી રાત્રે શામળાજી હિંમતનગર હાઈવે પર આવેલ અસાલ ગામે છેલ્લા 4 માસથી બંધ કેમિકલ કંપનીમાં આગ લાગી હતી. આગની ઘટનાને પગલે લોકોમાં દોડધામ મચી જવા પામી હતી અને સ્થાનિક સરપંચે ફાયર વિભાગને જાણ કરતા મોડાસા સહિત આસપાસની 10 ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો. આગ બુઝાવવા માટે 3 લાખ લીટર પાણીનો ઉપયોગ થયો. ભીષણ આગ લાગતા કરોડોનું નુકસાન થયું. કંપનીમાં આગ લાગવાથી 60થી વધુ કેમિકલ ભરેલા ટેન્કરો બળીને ખાક થયા છે. આગ એટલી ભીષણ હતી કે 3 કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. આગને કારણે આસપાસ રહેતા લોકોના જીવ પણ અદ્ધર થઈ ગયા હતા. જોકે આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. હવે ગરમ વસ્ત્રો કાઢી રાખજો. કડકડતી ઠંડીમાં ઠરવા થઈ જજો તૈયાર. રાજ્યમાં હવે ઠંડીનું જોર આવતા સપ્તાહથી વધી શકે છે. રાજ્યમાં વહેલી સવારે ઠંડીનો અહેસાસ થશે. તેમજ અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 21 ડિગ્રીએ પહોંચ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે પવનોની દિશા બદલાતા બેવડી ઋતુ રહેશે. ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે તો બીજી તરફ બપોરના સમયે ગરમી પણ લાગી રહી છે. આવતા સપ્તાહથી વધી શકે છે ઠંડીનું જોર. આગામી 2 દિવસમાં તાપમાન ઘટશે. તાપમાનમાં 2 ડિગ્રી જેટલો ઘટાડો થશે. સાથે જ ટ્રાન્ઝિશન મહિનો હોવાથી દિવસ દરમિયાન તાપમાન યથાવત રહેશે. એટલે કે આગામી 5 દિવસ ગુજરાતના મહત્તમ અને લઘુત્તમ વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. દિવસે 36 ડિગ્રી જ્યારે રાત્રે 21 ડિગ્રી આસપાસ તાપમાન રહેશે. રાજ્યમાં એસટી બસમાં મુસાફરી કરતા લોકો માટે આવ્યા છે રાહતના સમાચાર. હવે ટિકિટ માટે છુટ્ટાના ઝંઝટ અને લાઇનથી મળશે છુટકારો. કંડક્ટરની પણ મોટી સમસ્યા દૂર થઈ, કેમ કે હવે એસટી બસમાં નવા 2000 યુપીઆઈ મશીન પણ આપવામાં આવ્યા છે, જેની મદદથી મુસાફરો યુપીઆઈ પેમેન્ટ કરી શકશે. આ સાથે જ રાજ્યમાં વધુ એક નવી એસટી બસનો લોટ એસટી નિગમને મળ્યો છે. એસટી નિગમને વધુ 40 નવી બસ મળી છે. આ તમામ બસો 2x2 છે, જેને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી આપી દીધી છે. નવી મળેલી આ 40 બસ પૈકી અમદાવાદને 15 બસ, મહેસાણાને 7 બસ ફાળવાય છે. આ ઉપરાંત બરોડાને 10 બસ, ગોધરાને 6 અને ભરૂચ ડેપોને 2 બસો ફાળવવામાં આવી છે. નવી બસોની સાથે સાથે યુપીઆઈ સિસ્ટમને પણ અમલી બનાવવામાં આવી છે. યુપીઆઈથી એસટી બસમાં ટિકિટ બુકિંગનો પણ આજથી પ્રારંભ થયો છે. એસટી બસની અંદર હવે મુસાફર અને કંડક્ટર વચ્ચે છૂટા પૈસા માટે માથાકૂટ નહીં થાય. એસટી નિગમને આજે 2000 યુપીઆઈ મશીન ફાળવવામાં આવ્યા.
ઓનલાઈન પેમેન્ટ એસટી બસમાં ટિકિટ ખરીદવાની સુવિધા આજથી ઉપલબ્ધ કરવામાં આવી. આવનાર એક વર્ષમાં બીજી નવી 2000 બસ લાવવામાં આવશે. રાજ્યના ધાર્મિક અને ફરવાલાયક સ્થળો પર એસટી વિભાગની કનેક્ટિવિટી વધારવામાં આવશે. હાઈકોર્ટની અનેક ટકોર બાદ પણ રોડ પર ઢોરનો શોર અને બિસ્માર રોડની સમસ્યા જૈસે થે જેવી છે, જેને લઈને હાઈકોર્ટ હવે લાલઘુમ થઈ છે. ઢોર, રોડ અને ટ્રાફિક મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી થઈ છે, જેમાં ગુજરાત હાઈકોર્ટની સરકારને ટકોર છે કે શું કરવા માંગો છો આ ત્રણ મોટી સમસ્યા સામે. સ્ટેટ લીગલ ઓથોરિટીના રિપોર્ટમાં પણ બેદરકારી સામે આવી છે. સરકાર કામગીરીમાં નિષ્ફળ રહી હોવાની કોર્ટમાં નોંધ લેવાય છે. રાજ્યના બિસ્માર રસ્તાઓ રખડતા ઢોર, ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા મુદ્દે થયેલી અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ, જ્યાં ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના રિપોર્ટની હાઈકોર્ટે ગંભીર નોંધ લીધી. હાઈકોર્ટે આદેશ કર્યો છે કે ત્રણ સમસ્યામાં જવાબદારીના બદલે સમય નહીં મળે. આવતીકાલે સ્ટેન્ડ ક્લિયર કરો, આવતીકાલે પણ જવાબ નહીં મળે તો કોર્ટ નિર્ણય લેશે. તમામ કોર્પોરેશનમાં અને સરકારના જવાબદાર અધિકારીઓ સામે કોર્ટના હુકમના તિરસ્કાર અંગેના ચાર્જ ફ્રેમની કોર્ટે કાર્યવાહી કરવાની વાત કરી છે. આવતીકાલે જવાબદાર અધિકારીઓ સામે ચાર્જ ફ્રેમની કામગીરી હાથ ધરાશે. રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વેલકમ બેક. સમાચારમાં આગળ વાત કરીએ તો સુરત જિલ્લા કોંગ્રેસમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી અગાઉ કોંગ્રેસમાં નારાજગીના સૂર ઉઠ્યા છે. માંગરોળ કોંગ્રેસના કાર્યકરોએ રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને જિલ્લા નિરીક્ષક સામે કાર્યકરોમાં ભારે રોષ છે. કોંગ્રેસ આગેવાનોની કામગીરીથી કાર્યકરો નારાજ જણાઈ રહ્યા છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ગાઈડલાઇન અવગણીને ખોટા રિપોર્ટ્સ રજૂ કર્યાના કાર્યકરોનો આક્ષેપ છે. તો પોરબંદરમાં બે દિવસ વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ પોરબંદરનું આયોજન કરવામાં આવ્યું છે. તાજાવાલા હોલમાં જિલ્લાના પ્રભારી મંત્રી કુંવરજી બાવળીયાના અધ્યક્ષસ્થાને જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા વાયબ્રન્ટ સમિટ યોજાઈ હતી, જેમાં ફિશરીઝ, પ્રવાસન પોર્ટ, મિનરલ, એગ્રો, કેમિકલ, એન્જિનિયરિંગ સેક્ટરના કુલ 449 કરોડના 546 એમઓયુ થયા. પ્રભારી મંત્રી કુંવરજી બાવળીયાએ જણાવ્યું હતું કે આજે થયેલા એમઓયુથી વધુ યુવાનોને રોજગારી મળશે, ઉદ્યોગ સાહસિકોને આવકારી જિલ્લામાં જરૂરી માળખાગત વિકાસ પણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં 1 કરોડથી માંડીને વિવિધ મોટી રકમની ઔદ્યોગિક સાહસિકોની લોન અને સહાય તેમજ માનવ કલ્યાણ યોજનાના 28 લાભાર્થીઓને કીટ અર્પણ કરવામાં આવી હતી. એમઓયુ થવાના છે અને થોડા થયા ને બાકીના થઈ જવાના છે. એ ઉપરાંત એની સાથે લગભગ 449 કરોડ જેવી રકમનું મૂડીરોકાણ થવાનું છે. લગભગ 2000ની આસપાસ રોજગારી આ ઉદ્યોગગૃહમાં એટલા યુવાનોને શિક્ષિત બેરોજગાર અથવા રોજગારી મળવાની છે. અહીંયા ટુરિઝમ ઉદ્યોગ બહુ મોટે પાયે વિકસે તો રોજગારી મોટી ઉત્પન્ન થાય, લોકોની પણ ઈચ્છા છે અને એના માટે સૌએ સહિયારો પ્રયાસ કરવાની જરૂર છે. રાજ્ય સરકારને પણ વિનંતી કરી છે અને અમે પણ સૌ આની અંદર સહયોગ આપવાની તૈયારી છે. અમદાવાદને વધુ એક લાયબ્રેરીની ભેટ મળી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદમાં લાયબ્રેરીના બિલ્ડિંગનું ભૂમિપૂજન કર્યું. અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ એટલે કે ઔડા વેમનગરમાં 3.59 કરોડના ખર્ચે 5 માળની લાયબ્રેરીનું નિર્માણ કર્યું છે, જેમાં પાર્કિંગની સુવિધા, લિફ્ટ, વેઇટિંગ એરિયા, કોન્ફરન્સ હોલ અને પ્રથમ તેમજ બીજા માળે કુલ 90 વાંચકોની ક્ષમતા સાથેની લાયબ્રેરી તૈયાર કરવામાં આવશે. ત્યારે આ કમ્યુનિટી લાયબ્રેરી બિલ્ડિંગનું સીએમના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. તો સુરતમાં આહિર સમાજની 4000થી વધુ મહિલાઓએ પારંપરિક પોશાકમાં રાસોત્સવનું આયોજન કર્યું. 24 ડિસેમ્બરે દ્વારકામાં આહિર સમાજની 37,500 જેટલી મહિલાઓ વ્રજવાણીનીઓ રાસોત્સવ યોજીને વર્લ્ડ રેકોર્ડ બનાવશે. 4,300 જેટલી મહિલાઓએ વ્રજવાણીનીઓને ઘટનાને યાદ કરીને રાસની રમઝટ બોલાવી હતી અને તે દરમિયાન કૃષ્ણની યાદમાં ભાવ વિભોર બની હતી. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. નમસ્કાર.